મન દુખિયાના ભાગ્યા મારા રે પાનિયાના એ સારી મારા દાદા શિણાની દેવી મારા દાદા સોમયના વાઘલાજી વાઘલાજી
બાવડું બાવડું પકડ્યું. અરે મારી નાથ આ 8 વર્ષનો બાળો છે. જો જગતમાં એને ક્ષેત્રમાં ઊભી થાવ તો મને બાવાની દેવીને ખાધે ખોટ લાગી જાય. બાવાની દેવીને ખાધે ખોટ લાગી જાય. વરસનો ઉડો તને હોપી દીધો કે બાપ એક દી મારા ઉડાની માયા મેલી હા મને મારા ગોપાલિયા એ મારા જીવનિયા 8 વર્ષનો અવળો છે ને મારા બાપ શિણાની દેવીનો છે કે જગતની માલ પર 100 ઘડિયાનું બાવળું રેઢું મેલી અને બાપ વેગળી જાવ ને તેમને શિણાની દેવીને ખોટ લાગી જાય. શિણાની દેવીને ખોટ લાગી જાય. ખોટ લાગી જાય. મારી માં કતડી કે બાપ આ જગ્યાની માલપા ઓજતના કાંઠે મેં ખાધું કેમ કેવાય. મારી કાથડી આલી વસતી નો મુઠ્ઠી કમુકો બાપ કેમ ખાધો કેવાય કે સમકીવા દી સડે હવારમાં સાસણ નાખવા જવાનો ટેમ થાય અને હામુ કદાચ હારા તંદીનું મળદું આવે અને નનામી આવે અને કોઈ મારી નાચ મારા આવા ઉડાને કોઈ ટપોરો મારે અને કદાચ ની મળદું બેઠું કરતી પાછી પડી જાવ ને તે મને હકતડીને ખોટ લાગી જાય. તે મને હકતડીને ખોટ લાગી જાય. કોઈ લાગ્યો લાગ મને કોઈ ભાગ્યો ભાગ માંગે મન પાર કરી મને ટપોરો મારે મારી નાચ કોઈ રાવા જાગે કોઈ દૈતડા જાગે કોઈ વાંધો કોઈ વાદળો બની આવા મારા પહોળા માથે કોઈ મેલી વિદ્યાના કામણ કરી નાખે અને મને પારગરીને યાદ કરે અને ઓજતનો કાંઠો વટવા દઉં ને તે મને પારગરીને મને શિણાની દેવીને ખોટ લાગી જાય.
આપણે કહી છે કે ભાઈ દેવી, પણ દેવી છે માણા એવા નથી મિત્રો. આ 100 મહિનાના પહોળાના 7 વર્ષના બાળાને શું ખબર પડે હે ભાઈ? પણ તેથી બાપ આને ગતિની શું ખબર પડે? અને મિત્રો જેના મુખમાંથી ખમા બોલે છે ને, અમીના વેણ જરે છે, ફૂલડા જરે છે, પણ કોઈ ઓળખવા વાળા હોય ને તો ઓળખીએ કે મિત્રો જગતમાં બીજાની તાકાત નથી. આ ખોળિયા કોણ છે? કોને વાહો કર્યો છે? પણ આપો આપ આજ મારા બાપ શિણાની દેવી આવી. 7 વર્ષના અવડા પાહે આવી ઉભી રહી મદીના જગતની માલ મને પાવાની દેવીને મને હકત ને મને પારગરીને 3 ટપોરા મારે અને મારી ન્યાયનો ટોપો જો હોનો પડવા દઉં અને જગ્યાની માલિબા જુગ જાય જુગનો પાયો જાય જો મારી વસ્તીની ક્ષેત્રમાં ઊભી થાવ ને તે મને શિણાની દેવીને ખાધે ખોટ પડી જાય. શિણાની દેવીને ખાધે ખોટ પડી જાય. આગળના સમયની માલિબા કેવડા કેવડા ભૂવા હતા. 7 વર્ષનો મારા બાપ રાધડો હતો, 7 વર્ષનો મારા બાપ ભરવો હતો. એમાં જગ્યાની માલિબા 7 વર્ષનો ઉગડો છે ભાઈ. મોશત રૂ મરનાદ વજત નદના કાઠે મારા બાપ શિણાની વસતી મારી કાથડી આની બોલી હમો ભાવ રાખો. મારા દાદા કાથડીયાની બોલી હમો ભાવ રાખો અને કદાચ હાથ કરો અને ઓજત નદીના કાંઠે જો હોકારો દેદી પાછી પડી જાવ ને તે મને શિણાની દેવીને ખોટ પડી જાય ભાઈ. દેવીને ખોટ પડી જાય.
કોયલા વીરને ખોટ લાગી જાય ભાઈ, કોયલા વીરને ખોટ લાગી જાય ભાઈ.